ભુજમાં અંદાજે 14,000 જેટલા ગરીબ પરિવારો કે જેઓ સ્લમ વિસ્તારમાં રહે છે તેમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ પ્લોટની ફાળવણી કરવા માટે જમીન અને આવાસ અધિકાર મંચ દ્વારા કલેક્ટરને આવેદન પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી। ભુજમાં અંદાજે 13,978 પરિવારો સ્કૂલ મળીને 77 જેટલી સમ સોસાયટીમાં વસવાટ કરી રહ્યા છે। આ તમામ સોસાયટીમાં જે વસવાટ કરે છે તે લોકોને प्रधानमंत्री आवास योजना हेठ जो प्लॉट फाड़वाना थाय तो 60 हेक्टर जमीन की उपलब्धि आवश्यक है तो तमाम लोगों ने प्लॉट फाड़वी शकाय तेम छे। आज रोज जमीन अने आवास अधिकार मंचना पदाधिकारी अमित गोर के जो जाणीता एडवोकेट है तेमनी साथे समितिना सभ्य फातमाबेन जाते कलेक्टर ने एक आवेदन पत्र पाठी तात्कालिक असरथी गरीब स्लम विस्तार में रहता लाभार्थियों ने प्रधानमंत्री आवास योजना हेठ जमीन प्लॉट फाड़वानी मांगणी करवामां आवी छे। भूज शहर में जमीन आवास अधिकार मंच तरफ थी समिति सभ्यों द्वारा एक आवेदन पत्र आप अमारी मुख्य मांगणी है कि भूज शहर की अंदर आश्रे 74 जेटला स्लम में गरीब मध्यम वर्ग पोतानी मालिकीन मकान बनाने रही रहा है। आ मकानी मलिकी जे है ये लोगनी है परंतु जमीन जे है यनी मलिकी लोगनी नहीं एट सतत ये लोग मकाने में रहनारा लोग અને આવનારી પેઢી પણ એ ભયના ઓથાર હેઠળ જીવતી હોય છે કારણ કે સુરક્ષા નથી રહેતી। સતત એક બીક રહે છે કે ક્યારેક વહીવટીતંત્ર દ્વારા દબાણો હટાવવાના નામે અમારા મકાનો કે અમારા દુકાનો કે અમારા જે ઝૂંપડાઓ અમે બનાવીને બેઠા છીએ એને તોડી પાડવામાં તો એમના મકાનની સુરક્ષા મળે એટલા માટે ભુજ શહેરથી અમે સમગ્ર ગુજરાત માટે ગુજરાત સરકારને એક આવેદનપત્ર થ્રુ એવું કહેવા માગીએ છીએ કે ગુજરાતમાં જેમ બીજા રાજ્યોની અંદર જમીન પટ્ટો માલિકીનો આપવાનો જે નિયમ છે એ નિયમ પ્રમાણે જે લોકો જ્યાં બેઠા છે ઇન સીટુ સ્કીમ તળે આ લોકોને એ જ જગ્યાએ એ જમીન એમના નામે કરી આપવામાં આવે જેથી કરીને લોકો પોતાનું ભવિષ્ય સુરક્ષિત કરી શકે।